Hello, good morning, my dear lovely girls. How are you all? Hope you all are doing really great. Welcome again to my session. So, this is our lecture number 5 of our unit number 2, that is managing employee benefits and services. Okay, so let us start our today's session. Already મેં જે લાસ્ટ 4 લેક્ચર્સ છે એમાં આપણે ઓલરેડી ડિસ્કશન કરી લીધું છે અને આના ઉપર મેં એક ઇન્ટ્રોડક્ટરી સેશન આપણે લઈ લીધો છે એન્ડ આપણે એક ટોપિક પણ એનો કમ્પ્લીટ કરી લીધો છે એમ્પ્લોય સેફટી. ઓકે, હવે આજનો જે ટોપિક છે એ છે એમ્પ્લોય હેલ્થ. ઓકે, લાસ્ટ સેશનમાં આપણે લોકોએ એમ્પ્લોય સેફટી રિલેટેડ આપણે લોકોએ ઘણી વાત કરી. ઓકે, વી હેવ ટોક્ડ અબાઉટ એમ્પ્લોય સેફટી એન્ડ નાઉ ફ્રોમ ટુડે વી આર ગોઈંગ ટુ સ્ટાર્ટ એમ્પ્લોય હેલ્થ. ઓકે, સો વોટ ઇઝ એમ્પ્લોય હેલ્થ? આજે કોઈ પણ એમ્પ્લોઈઝ કે જે લેબરર્સ છે જે તમારી કંપનીમાં વર્ક કરતા હોય, બરાબર, એ લોકોની હેલ્થ છે ને એ બહુ મેટર કરે છે. કેમ કે આજે છે ને ઘણી એવી પ્રોડક્ટ્સ છે કે જે ફેક્ટરીઝ બનાવે છે જેનાથી છે ને એકદમ નુકસાન થાય માણસને. ઓકે, એના રેસ્પિરેટરી ઓર્ગન્સ પર, ઓકે, ઓર એલ્સ યુ કેન સે એને ફિઝિકલી કંઈક હાર્મ થાય. ઓકે, હવે કોઈ એસિડ બનાવવાની ફેક્ટરી હોય, ઓકે, એસિડ મેન્યુફેક્ચરિંગ, તો ભાઈ એસિડ છે એ જરીક આપણા હાથ ઉપર, એ જે લેબરર ત્યાં કામ કરતો હોય એસિડ બનાવવાની ફેક્ટરીમાં, થોડો કંઈ એસિડ એના હાથ ઉપર પડે તો એનો હાથ તો બળી ગયો, બરાબર. લાઈક રો મટીરિયલ તરીકે તો એસિડ યુઝ થાય છે, બટ જસ્ટ આઈ એમ ટેલિંગ એમ કે આવી રીતે કોઈ પણ હેઝાર્ડિયસ પ્રોડક્ટ્સ હોય કે જે કંપનીઝ પ્રોડ્યુસ કરતી હોય, ઓકે, તો એમાં જે એમ્પ્લોઈઝ અને લેબરર્સ વર્ક કરતા હોય એ લોકોની હેલ્થ ઉપર બહુ અફેક્ટ થાય. ઓકે, અતિશય અફેક્ટ થાય. તો એના માટે કયા કયા એવા પ્રોવિઝન છે કે એના માટે કઈ કઈ એવી વસ્તુ છે કે જે કંપનીવાળા કરી શકે પોતાના એમ્પ્લોઈઝના પ્રોટેક્શન માટે. હવે એમ્પ્લોઈઝની હેલ્થ જો સારી હશે ને તો એ છે ને કંપનીમાં વધારે સારી રીતે વર્ક કરશે. આજે હવે તમને એક સિમ્પલ એક્ઝામ્પલ આપું. ઓકે, મારો સેશન, મારો લેક્ચર આવ્યો, હવે તમને તમારી તબિયત નથી ઠીક, તમને શરદી થઈ છે કે વોટ એવર રીઝનથી તમને માથું દુખે છે કે એવું કાંઈ હશે ને તો તમને છે ને મારા લેક્ચર નહીં સમજાય. ઓકે, હું ગમે એટલું ભલે ને સારી રીતે સમજાવીશ, બટ યુ વોન્ટ અન્ડરસ્ટેન્ડ માય સેશન્સ. શું કામ? તો કે તમારી હેલ્થ સારી નથી એટલા માટે. હેલ્થ અને તમારી પ્રોડક્ટિવિટી છે ને એ બે હેન્ડ ઇન હેન્ડ જાય છે. જો તમારી હેલ્થ સારી હશે ને તો તમારું કામ કરવાની જે કેપેસિટી, કામ કરવાની જે એફિશિયન્સી હશે ને એ ડેફિનેટલી હાઈ હશે. પણ જો તમારી તબિયત નહીં સારી હોય તો તમારી કામ કરવાની એફિશિયન્સી એકદમ લો હશે, બરાબર. ઇટ ઇઝ બોથ ધી સેમ. એટલે હંમેશા હેલ્થ કહે છે ને કે હેલ્થ ઇઝ વેલ્થ. બીજી કાંઈ પૈસા ઓછા હશે, તમને પૈસા ઓછા મળશે, ઇટ ઇઝ ફાઇન, બટ યોર હેલ્થ ઇઝ યોર વેલ્થ. જો હેલ્થ તમારી તમે એકદમ મેન્ટેન રાખશો ને તો તમને કાંઈ પણ વસ્તુની જરૂર નહીં પડે. ઓકે, ધેટ ઇઝ વાય ઇટ ઇઝ ઓલવેઝ સેડ હેલ્થ ઇઝ વેલ્થ. એન્ડ હું એટલા માટે રિપીટ કરું છું કે તમે લોકો પણ એ સમજજો. ઓકે, યોર હેલ્થ ઇઝ ઓનલી યોર વેલ્થ. કાંઈ મની કે કાંઈ પણ બીજી મટીરિયાલિસ્ટિક વસ્તુ નહીં, બટ તમારી હેલ્થ જો સારી રહેશે તો તમે ડેફિનેટલી યુ આર કિંગ ઓર યુ આર ક્વીન ઓફ ધી વર્લ્ડ. ડન. તો વી વર ટોકિંગ અબાઉટ એમ્પ્લોય હેલ્થ. તો આપણે આ સેશનમાં એવા પ્રોવિઝન્સ કે એવા ફેસિલિટીઝ આપણે ડિસ્કસ કરવાની છે. ઓકે, કે જે કંપનીઝવાળા પ્રોવાઈડ કરે છે પોતાના એમ્પ્લોઈઝની સારા હેલ્થ માટે. ઓકે, કે અમારા એમ્પ્લોઈઝ કે અમારા લેબરર્સ છે અમારી કંપનીમાં કે ફેક્ટરીમાં વર્ક કરે છે, બરાબર, એ લોકોની હેલ્થ છે ને સારી રહી એના માટેના ઘણા બધા, એટલે આ જે ટોપિક છે એમાં આપણે આ જ સમજવાનું છે કે કયા કયા એવા ફેસિલિટીઝ છે કે કયા કયા એવા પ્રોવિઝન્સ છે, ઓકે, કે જે કંપની પ્રોવાઈડ કરે છે પોતાના એમ્પ્લોઈઝની હેલ્થ માટે. ક્લિયર? લાસ્ટ સેશનમાં આપણે લોકોએ એમ્પ્લોય સેફટી ઉપર ડિસ્કશન કર્યું હતું, રાઈટ? આપણે એમ્પ્લોઈઝની સેફટી માટેના જે પ્રોવિઝન્સ કે જે વસ્તુ કંપનીઝ ફોલો કરતી હોય એના ઉપર આપણે ડિસ્કશન કર્યું. આજના સેશનમાં આપણે લોકો ડિસ્કસ કરશું એમ્પ્લોયના હેલ્થ ઉપર. ક્લિયર? Definition: the World Health Organization defined health as a state of complete physical, mental and social well-being and not merely an absence of diseases or infirmity. અને જે હેલ્થ છે ને, ઓકે, ઇટ ઇઝ નોટ ઓનલી ફિઝિકલ હેલ્થ. એ તમને બોડીમાં કંઈક તમને શરદી થાય ને એવું કાંઈ થાય, ફૂડ પોઈઝનિંગ થાય, એને જ તમે મારી તબિયત બગડી એવું ના કહી શકો. મેન્ટલ હેલ્થ પણ એટલી જ જરૂરી છે. મેન્ટલી ઇફ તમે સ્ટ્રેસફુલ લાઈફ જીવતા હશો, મેન્ટલી ઇફ યુ આર નોટ હેપી ઓર યુ આર નોટ સેટિસ્ફાઈડ, તો એ ડેફિનેટલી તમારા ફિઝિકલ હેલ્થ ઉપર અફેક્ટ કરવાની જ છે. ઓકે, જે લોકો જે છે ને આમ વારે વારે બીમાર પડતા હોય કે એવું હોય ને, એ લોકોની મેન્ટલ હેલ્થ છે ને બિલકુલ સારી નહીં હોય. શું કામ?
તો કે એ લોકો મેન્ટલી જ એટલા ખુશ નથી, મેન્ટલી જ એ લોકો સેટિસ્ફાઈડ નથી, તો ડેફિનેટલી એની ફિઝિકલ હેલ્થ ઉપર તો અસર પડવાની જ છે. ઓકે, તો હેલ્થનો મિનિંગ ખાલી એટલો નથી કે તમે ફિઝિકલી તમારા બોડીમાં તમને કાંઈ પ્રોબ્લેમ છે એને તમે એમ કહી દો કે ના ના ધીસ ઇઝ ઇટ, એમ કે અમારી તબિયત ખરાબ છે. તમારી તબિયત મગજથી પણ ખરાબ હોઈ શકે. ઓકે, યોર મેન્ટલ હેલ્થ, જે પીસફુલનેસ તમને મળવી જોઈએ, જે તમને સ્લીપ મળવી જોઈએ. ઓકે, તમારા શું કહેવાય વર્કિંગ આર્સ હોય, ઘણીવાર એવું હોય કે કંપનીમાં વર્ક કરતા હોય ને તો ઘણીવાર રાત સુધી કામ રહેતું હોય, એક બે વાગે કામ પતે. ઓકે, તો એના લીધે તમારું જે સૂવાનું શેડ્યુલ હોય એ આખું વિખાઈ જાય. ક્લિયર? તો એના લીધે શું થાય કે એ કોને અસર પડે? એની અસર તમારા બોડી ઉપર પડે. બરાબર? તો એ મેન્ટલ હેલ્થ છે ને એ ડિરેક્ટલી કનેક્ટેડ છે. આજે એવું નથી કહેતા કે આજે કેન્સર જેવો મોટામાં મોટો ડિઝીઝ છે એ ક્યોર થઈ શકે છે જો તમે મેન્ટલી સ્ટ્રોંગ રહ્યો ને તો. આજે મને ખબર છે, મારા ડેડીના એક ફ્રેન્ડ છે. ઓકે, એમના વાઈફને કેન્સર, એન્ડ લાસ્ટ સ્ટેજ કેન્સર. ઓકે, એન્ડ એમ જ કહી દીધું હતું ડૉક્ટરે કે હવે જેટલો જીવે ને એટલું એ લોકોને આને રાખો, બાકી લાગતું નથી કે વધારે જીવી શકે એમ. ડૉક્ટરે તો હાથ ઊંચા કરી દીધા હતા, પણ એ જે લેડી હતા, આંટી હતા, એ એટલા ફર્મ હતા ને કે ના ના ભાઈ મારે તો જીવવું જ છે, મારે એટલી જલ્દી મરવું જ નથી, મારે તો જીવવું જ છે. મેન્ટલી એટલા સ્ટ્રોંગ રહ્યા ને કે કેન્સરના લાસ્ટ સ્ટેજમાંથી બહાર આવ્યા. અને આ એકદમ સાચી વાત છે. ઓકે, ધીસ ઇઝ ટ્રુ કે એને એના ડેસ્ટિનીની સામે પડીને આ વસ્તુ કરી. ક્લિયર? ડન. તો આ એના જેવી વસ્તુ છે કે જો તમારી મેન્ટલ હેલ્થ જેટલી સારી હશે ને એટલી તમારી ફિઝિકલ હેલ્થ ડેફિનેટલી સારી હશે. બટ એના માટે મેન્ટલ હેલ્થને તમારું જે મેન્ટલ સ્ટેટ છે ને એને એકદમ હેલ્ધી બનાવવું પડે. આજે કેમ હવે કાંઈ બી રીઝન વગર કોઈ સ્યુસાઇડ કરે છે. ઓકે, કે એની મેન્ટલ કેપેસિટી કે એની મેન્ટલ હેલ્થ એટલી સહન કરવાની નથી. ઓકે, એ એટલું સહન નથી કરી શકતા. એને જે મેન્ટલ સ્ટેટ છે ગોડે કદાચ વીક આપ્યું હશે, કાં એણે વીક રાખ્યું હશે. ઓકે, બટ યુ ઓલ આર લાઈક સ્ટ્રોંગ. આપણે સ્ટ્રોંગ બનવાનું છે. એન્ડ એઝ અ ગર્લ યુ નીડ ટુ બી સ્ટ્રોંગ, યુ હેવ ટુ બી સ્ટ્રોંગ. બીજો કોઈ ઓપ્શન જ નથી તમારી પાસે સ્ટ્રોંગ બનવા સિવાયનો. ઓકે, યુ હેવ ટુ એક્સેપ્ટ થિંગ્સ ધ વે ધે આર રાધર દેન કમ્પ્લેનિંગ અબાઉટ ઇટ. ઓકે, જે ખોટું છે એ ડેફિનેટલી કહેવાનું કે નહીં આ વસ્તુ ખોટી છે, આ વસ્તુ મને નથી ગમતી, કહી દેવાનું. પણ ઇફ યુ આર રાઇટ એટ યોર પોઈન્ટ, ઇફ ધ સિચ્યુએશન ઇઝ રાઇટ, ઇફ ધેટ પર્સન ઇઝ રાઇટ, ધેન ગો અહેડ વિથ ધેટ. ઓકે, પછી કોઈ વાંધો નથી. બટ વોટ આઈ એમ ટ્રાઇંગ ટુ સે ઇઝ કે મેન્ટલ હેલ્થ પણ એટલી જ જરૂરી છે. એટલે જે કંપનીઝ હોય એ લોકો બે ટાઈપની હેલ્થ માટેની ફેસિલિટીઝ પ્રોવાઈડ કરતી જ હોય. ઓકે, તો હવે આ જે છે એ આપણે અત્યારે શું જોઈએ તો કે પ્રોવિઝન્સ રિલેટેડ ટુ એમ્પ્લોઈઝ હેલ્થ. ઓકે, હવે આમાં છે આપણે પ્રોવિઝન્સ જોવાના છે કે એમ્પ્લોઈઝની હેલ્થ મેન્ટેન કરવા માટેની કઈ કઈ ફેસિલિટીઝ છે કે જે કંપનીઝે કે ફેક્ટરીઝે આપવી જોઈએ પોતાના એમ્પ્લોઈઝ કે પોતાના લેબરર્સ માટે. ક્લિયર? ડન. એમાં ફર્સ્ટ પોઈન્ટ છે ફોર ક્લીનલીનેસ. ઓકે, ઓબ્વિયસલી આજે હવે તમે જ્યાં વર્ક કરો છો, બરાબર, તમે જે કંપનીમાં વર્ક કરો છો ત્યાં ક્લીનલીનેસ જ નથી, બરાબર, તો તમને ત્યાં વર્ક કરવું ગમશે? બિલકુલ નહીં. બિકોઝ એ ડિરેક્ટલી તમારા હેલ્થ ઉપર અફેક્ટ કરશે. અને આ કોરોનાને બધું થઈ ગયું તો હવે તમે કોઈ એવી જગ્યા પર વર્ક કરતા હો કે જ્યાં ફ્લોર એકદમ ગંદો હોય, ચેર તમારી બેસવાની એવી હોય, ટેબલ એવું હોય, તો તમને ત્યાં કામ કરવું ગમશે? ફૂલ ઓફ જમ્સ જ હશે બધું, તો તમને ત્યાં કામ કરવાનું બિલકુલ નહીં ગમે. તો એટલે માટે શું કે જે પણ કંપની કે ફેક્ટરી છે ને એ લોકોએ જે ક્લીનલીનેસ છે એ એકદમ મેન્ટેન કરવાની. બરાબર, ઇટ ઇઝ વેરી મચ નેસેસરી કે એ લોકો ક્લીનલીનેસ મેન્ટેન કરે. ઓકે, સેકન્ડ ઇઝ ફોર ડિસ્પોઝલ ઓફ વેસ્ટ એન્ડ અફ્લુઅન્સ. આજે હવે કોઈ પ્રોડક્શન થાય છે, બરાબર, કોઈ પણ એક પ્રોડક્ટનું પ્રોડક્શન થાય છે કંપનીમાં, તો એમાંથી છે ને વેસ્ટ નીકળતો હોય, બરાબર, તો એ વેસ્ટ છે ને એને આપણે સરખી રીતે ડિસ્પોઝ ઓફ કરવાનો છે. કાં તમે એને રિસાયકલ કરો એ વેસ્ટને, બરાબર, અને કાં પછી તમે એને ડિસ્પોઝ ઓફ સરખી રીતે કરો. કે આજે હવે કોઈ કંપની હોય કે જે લોકો ટાઇલ્સ બનાવતી હોય, બરાબર, એ જે ટાઇલ્સ છે ને એને છે ને શેપમાં કટ કરે, બરાબર, કેમ કે તમને ખબર હોય સ્ક્વેર ને રેક્ટેંગલ ટાઇલ્સના ઘણા બધા ટાઈપની આવતી હોય, ઘણા બધા શેપ્સની આવતી હોય ટાઇલ્સ, બરાબર, તો એને એ શેપમાં કટ કરે ને પછી વધારાનું છે ને આજુબાજુનું જે કટ કરેલું હોય ને તો થોડાક એના પીસીસ પડેલા હોય, તો એ પીસીસ જે પડેલા હોય ને એને શું કહેવાય તો કે વેસ્ટ કહેવાય.
તો હવે જે વેસ્ટ છે બરાબર, એ જે પીસીસ છે એને શું એ લોકો પાછા રિસાયકલ કરે. એ જે પીસીસ વધેલા હોય ને એમાંથી છે ને એ લોકો પાછી સિમેન્ટ બનાવે ને એમાંથી પાછી ટાઇલ્સ બનાવે. ઓકે, સો ધીસ ઇઝ ઇટ. આ છે ને આખી એક એવી પ્રોસેસ છે. તો આમાં એમ કહે છે કે વેસ્ટ છે ને ગમે ત્યાં ફેક્ટરીમાં નહીં ફેંકી દેવાનું, એની એક પ્રોપર જગ્યા રાખવાની. ઓકે, કે જ્યાં છે ને પ્રોપરલી તમે ડિસ્પોઝ ઓફ કરી શકો વેસ્ટને. ડન, ક્લિયર. અફ્લુઅન્ટ્સનો મિનિંગ થાય કે જે જર્મ્સ ને એ બધું હોય ને, જે હવામાં જે બધો ડસ્ટ હોય. ઓકે, અફ્લુઅન્ટ્સનો મિનિંગ શું થાય તો કે ડસ્ટ જે હવામાં હોય ને, ઓકે, એને કહેવાય. ક્લિયર. થર્ડ ઇઝ ફોર ક્રોસ વેન્ટિલેશન એન્ડ ટેમ્પરેચર. ઓકે, હવે વેન્ટિલેશનનો મિનિંગ, આજે હવે તમને કોઈ એક પેક્ડ રૂમમાં રાખી દીધા હોય તો તમને લોકોને ત્યાં વર્ક કરવાની મજા આવશે નહીં. જે રૂમ હોય ને એમાં કોઈ પણ એક રૂમ હોય કે જ્યાં તમારે વર્ક કરવાનું છે બરાબર, ત્યાં એક બારી તો મિનિમમ હોવી જ જોઈએ, તો જ હવાનો છે ને આવરો જાવરો રહે. બરાબર, એને શું કહેવાય? વેન્ટિલેશન કહેવાય. ક્લિયર. વેન્ટિલેશન એટલે શું કે આખો એક પેક્ડ રૂમ છે એની અંદર છે ને બારી રાખવાની કે દરવાજા કે વોટેવર, ઓલું તમને ખબર હોય તો ઉપર વેન્ટિલેશન માટે લોકો એકદમ ઉપર દિવાલમાં હોલ કરાવી અને પછી એમાં જાળી ફિટ કરાવે છે વેન્ટિલેશન માટે. એટલે શું? હવાની અવર જવર રહી. હવાની અવર જવર રહીને એને કહેવાય વેન્ટિલેશન, કે એ પ્રોપર વેન્ટિલેટેડ રૂમ છે કે જ્યાં તમે સારી રીતે બ્રીધિંગ કરી શકો. ઓકે, યુ કેન બ્રીધ ફ્રેશ, બિકોઝ જે બહારની હવા આવતી હોય એ ફ્રેશ હોય. નો જોઈ અત્યારની બહારની હવા ફ્રેશ નથી જોતી, બટ વેન્ટિલેશન માટેની આપણે વાત થાય છે. ક્લિયર? ડન. એને કહેવાય ફોર ક્રોસ વેન્ટિલેશન એન્ડ ટેમ્પરેચર. અને જે ટેમ્પરેચર હોય ને એ પણ પરફેક્ટલી આપણે છે ને મેન્ટેન કરવું પડે. ટેમ્પરેચર છે, ઓકે, હવે આજે બહાર એટલી બધી ગરમી હોય અને અંદર ફેક્ટરીમાં જે મશીનરીઝ ચાલતા હોય બરાબર, ત્યાં પણ એટલી જ હીટ હોય ને એટલું જ ટેમ્પરેચર વધારે હોય ને, તો એ બહુ પ્રોબ્લેમેટિક સિચ્યુએશન થઈ જાય ત્યાં એમ્પ્લોઈઝ અને વર્કર્સ માટે. ક્લિયર? એ ના થવી જોઈએ. ડન. પછી ફોર્થ ઇઝ ફોર ડસ્ટ, સ્મોક, પાર્ટિકલ્સ, ગેસ, ઓડર. પછી જે ડસ્ટ ઉડતો હોય કે જે સ્મોક ઉડતું હોય બરાબર, એ એમ્પ્લોયની હેલ્થને છે ને બહુ અફેક્ટ કરે. તો એની માટે એને છે ને એ એટલું બધું ઓછા પ્રમાણમાં થાય એવી કરવાની બધી લાઈક ફેક્ટરી છે કે કંપની છે એવી બધી ઓલી કરવાની, સોલ્યુશન્સ કાઢવાના કે જેના લીધે ડસ્ટ કે સ્મોક કે પાર્ટિકલ્સ કે એવું કાંઈ વધારે ના ઉડે. બરાબર. પછી ફિફ્થ ઇઝ ફોર મેનેજમેન્ટ ઓફ આર્ટિફિશિયલ હ્યુમિડિટી. હ્યુમિડિટીનો મિનિંગ શું થાય કે ભેજવાળું વાતાવરણ. હ્યુમિડિટીને શું કહેવાય? ભેજવાળું વાતાવરણ. આજે હવે તમે મુંબઈ જાશો ને ત્યાં છે ને સી કોસ્ટ છે, ત્યાં બીચીસ છે, તો ત્યાં છે ને હ્યુમિડ એટમોસ્ફિયર હશે. ઓકે, ભેજવાળું વાતાવરણ હશે ને ત્યાં મુંબઈ જાશો ને એટલે તમને પરસેવો પણ એટલો જ વળશે. ક્લિયર? હવે આમાં આર્ટિફિશિયલ હ્યુમિડિટી ક્રિએટ કરવાની ઓલી વાત આવે છે કે જે કોઈ કંપની કે જે ફેક્ટરી હોય ને બરાબર, એ લોકો છે ને પોતાની કંપનીની અંદર આવી આર્ટિફિશિયલ હ્યુમિડિટી ક્રિએટ કરે. શું કામ? તો કે એના એમ્પ્લોઈઝને જેટલો વધારે પરસેવો વળે ને એટલા એનામાંથી જે બધું એના બોડીમાંથી જે ખરાબ બધી ઇમ્પ્યોરિટીઝ છે ને એ બહાર જતી રહી, એટલા માટે. બરાબર. ક્લિયર? એના માટે શું કરે? આર્ટિફિશિયલ હ્યુમિડિટી એને કહેવાય. ક્લિયર? પછી ફોર કન્જેશન. ઓકે, કન્જેશનનો મિનિંગ શું થાય? કન્જેશન એટલે કે સેફટી. ઓકે, કન્જેશનનો મિનિંગ તમે લખો કે ફોર સેફટી. કન્જેશન એટલે કે હવે કોઈ પણ સેફટીના ઇશ્યુઝ આવે કંપનીમાં તો એના લીધે હવે જો કોઈ પણ એક લેબરર કે કોઈ પણ એક એમ્પ્લોય છે ને બરાબર, એ કોઈ મશીન ઉપર વર્ક કરે છે. ક્લિયર? તો હવે મશીનમાં છે ને એની જે આંગળી છે ને એ કપાઈ ગઈ, એનું ધ્યાન નહોતું ને તો ઓબ્વિયસલી એક રીતે એની હેલ્થ ઉપર તો અફેક્ટ થવાનું જ છે ને, કેમ કે એના બોડીનો એક એની ફિંગર કટ થઈ ગઈ, એના બોડીનો એક પાર્ટ કટ થઈ ગયો. ઓકે, તો ઇટ ઇઝ ડેફિનેટલી રિલેટેડ વિથ ધી હેલ્થ. ઓકે, ઇનડિરેક્ટલી કોનાથી રિલેટેડ છે તો કે હેલ્થથી. બરાબર. તો એ વસ્તુનું પણ ખાસ કંપનીએ કે ફેક્ટરીએ ધ્યાન રાખવાનું. પછી ફોર પ્રોપર લાઇટનિંગ મેનેજમેન્ટ. પછી જે લાઇટ હોય ને બરાબર, હવે તમને આનો સિમ્પલ એક એક્ઝામ્પલ આપું. તમે કોઈ શોપમાં પરચેસ કરવા માટે જાશો ને ક્લોથ્સ કે એવું કાંઈ, જ્યાં એલઈડી લાઇટ કે એવું હેલોજન લાઇટ હશે ને ત્યાં છે ને તમને એક્ઝેક્ટ આઈડિયા નહીં આવે કે આ જે ડ્રેસ છે ને એ કયા કલરનો છે. બરાબર. પણ હવે એની જગ્યાએ
તમે કોઈ એવી શોપમાં જાશો બરાબર કે ત્યાં લાઇટનિંગ છે ને એ એકદમ બરાબર છે, બહુ વધારે નથી અને બહુ ઓછી નથી, ત્યાં તમને જે કલર કોમ્બિનેશન, જે કલર શેડ્સ હોય ને એનો તમને એક્ઝેક્ટ આઈડિયા આવશે. અને ઘણીવાર લોકો કેવું કરતા હોય કે એ છે ને બહાર જઈને ચેક કરી લે એકવાર, બરાબર, એ શોપની બહાર આવે અને જોઈ લે એકવાર કે ભાઈ આ જો આ બધું બરાબર છે કે નથી, એમ આ કલર એક્ઝેક્ટલી કયો કલર છે એને તો જ ખબર પડે કે જો એ બહાર આવે તો એન્વાયરમેન્ટમાં. ઓકે, તો આને શું, આને કહેવાય લાઇટનિંગ અરેન્જમેન્ટ. હવે જ્યાં જરૂર નથી ને ત્યાં ખોટે ખોટી લાઇટ ફિટ કરે ને તો એના લીધે પ્રોબ્લેમ જ થવાનો છે ઓબ્વિયસલી, એ આંખ ઉપર અસર થવાની છે, તો ઇટ ઇઝ ડિરેક્ટલી રિલેટેડ ટુ હેલ્થ, બરાબર. તો એનું પણ ખાસ કંપની કે ફેક્ટરીવાળાએ ધ્યાન રાખવાનું કે વધારે પડતી પણ લાઇટનિંગ નહીં રાખવાની અને ઓછી પણ લાઇટ નહીં રાખવાની, એકદમ મોડરેટ, એક્યુરેટ, જેટલી જરૂર છે ને એટલી જ. ક્લિયર? પછી ફોર વ્હાઇટ વોશિંગ એન્ડ અધર મેન્ટેનન્સ. ઓકે, વ્હાઇટ વોશિંગનો મિનિંગ શું થાય કે જે ચૂના લગાડે ને કે પહેલાં એક જે દિવાલ હોય એ દિવાલને ઘસી નાખે પહેલાં, ઓકે, અને એના ઉપર શું કરે, વ્હાઇટ વોશિંગ કરે કે ચૂનો લગાડે અને એના ઉપર જ પછી નવો કલર થાય, બરાબર, એને કહેવાય વ્હાઇટ વોશિંગ. હવે છે ને તમે કોઈ કંપનીમાં કે કોઈ ફેક્ટરીમાં કે ત્યાં જાશો ને એટલે ત્યાં ઘણી એવી દિવાલ હશે કે જ્યાં વ્હાઇટ વોશિંગની જરૂર હશે, બરાબર. જો વ્હાઇટ વોશિંગ આપણે પરફેક્ટ ના કરાવીએ તો એ જે દિવાલ હોય ને એમાં જમ્સ એવા ને એવા જ રહે, બરાબર. તો એના એ જમ્સ જે છે એ બની શકે, એ તમારા બોડીની અંદર એન્ટર ગમે ત્યારે થઈ શકે, તો એનાથી તમારી હેલ્થ ખરાબ થાય. ઓકે, પછી ફોર લિફ્ટિંગ એક્સેસ વેઇટ. હવે અમુક જે કોઈ પણ એમ્પ્લોય કે કોઈ પણ લેબરર છે, હવે એની કોઈ કેપેસિટી નથી કે એ વધારે વેઇટ ઉપાડી શકે, બરાબર. એની કેપેસિટી છે કે એ બસ 5 કિલોથી વધારે વેઇટ નહીં ઉપાડી શકે ને હવે તમે એને 10 કિલો ઉપાડવા માટે આપી દો, 15 કિલો ઉપાડવા માટે આપી દો, તો એ ઉપાડી શકે નહીં ઉપાડી શકે. તો એના લીધે એ જો ઉપાડવા જશે તો એના લીધે શું થશે, એક્સેસ એટલે વધારે. ઓકે, એક્સેસનો મિનિંગ થાય વધારે, હાઈ. ઓકે, તો એના લીધે એના હેલ્થ ઉપર ડેફિનેટલી અસર પડશે ને પડશે જ, બરાબર. પછી ફોર પોર્ટેબલ વોટર. હવે જે પાણી પોર્ટેબલ એટલે પીવાલાયક પાણી. ઓકે, પોર્ટેબલનો મિનિંગ થાય કે પીવાલાયક. તો એ જે પીવાલાયક પાણી હોય, બરાબર, એની ફેસિલિટી આખી અલગ જ રાખવાની કે જ્યાં પીવાનું પાણી મળે. અમુક તમને ખબર છે ને નળમાંથી એક નળ હોય એમાંથી પીવાનું હોય ને એમાંથી હાથે એનાથી જ ધોવાના, બરાબર, એ ખોટું નહીં. આમાં શું કહે છે કે તમે તમારી ફેક્ટરી કે તમારી કંપનીમાં અલગથી સ્પેશિયલ પીવા માટેના વોટર ફેસિલિટી પ્રોવાઈડ કરો, બરાબર. પછી ફોર નેચરલ કોલ્સ. ફોર નેચરલ કોલ્સનો મિનિંગ થાય છે કે વોશરૂમની અરેન્જમેન્ટ તમારે રાખવાની, બરાબર. પછી ફોર બાથરૂમ્સ, સ્વિમિંગ પુલ્સ. પછી તમારે બાથરૂમ સ્પેશિયલી તમારી કંપનીમાં કે તમારી ફેક્ટરીમાં રાખવાના કે જેનાથી કોઈ એમ્પ્લોય કે કોઈ લેબરરને કાંઈ ખરાબ થઈ ગયું, ઓકે, એ લોકો કામ કરતાં કાંઈક એવું કામ કરવામાં બધું ખરાબ થઈ ગયું, તો એના લીધે એ શું આરામથી બાથ લઈ શકે. ક્લિયર? પછી ફોર ડેન્જરસ પ્રોસેસ રિલેટેડ ટુ હેલ્થ. પછી કોઈ પણ એવી પ્રોસેસ થાય છે, બરાબર, કે જેનાથી એ ડેન્જરસ છે એ પ્રોસેસ. ઓકે, તો એમાંય આપણે ખાસ ધ્યાન રાખવાનું કંપની કે ફેક્ટરીવાળાએ કે એનાથી એમ્પ્લોયના હેલ્થ ઉપર કોઈ અસર ના થાય કે સાવ ઓછી થાય. ક્લિયર? ડન. તો અહીંયા આપણે આ જે એમ્પ્લોય હેલ્થનો ટોપિક છે એ કમ્પ્લીટ થાય છે. ક્લિયર? હવે જે નેક્સ્ટ ટોપિક આપણે નેક્સ્ટ સેશનમાં કરશું એ હશે સોશિયલ સિક્યોરિટી. ઓકે, તો આજનો સેશન આપણે અહીંયા સુધી રાખીએ. સી યુ ઇન ધી નેક્સ્ટ સેશન ગર્લ્સ. ટિલ ધેન ટેક કેર.